ધોરાજી નજીક આવેલ ભાદર બે ડેમમાંથી રવિ પાકને પિયત માટે સિંચાઈનું પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે। ધોરાજીના ખેડૂતોની રજૂઆતને પગલે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા દ્વારા રાજ્ય સરકારનું ધ્યાન દોર્યું હતું, જેથી રાજ્ય સરકારે રવિ પાક માટે પિયત મળી રહે તે ઉદ્દેશ્યથી ખેડૂતોના હિતમાં 6 પાક આપવાનું આયોજન કર્યું છે। આ નિર્ણયથી ધોરાજીમાં ઘઉં, ચણા, જીરું, ડુંગળી, લસણ, ચણા જેવા પાકોને ફાયદો થશે। ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાના કુલ 68 જેટલા ગામના ખેડૂતોને લાભ થશે। માટે આજે પાદરબે કેનાલમાં પાણી છોડવામાં આવેલ છે, ત્યાં ધોરાજી, ઉપલેટા અને માણાવદર તાલુકાના ગામોને સિંચાઈનું પાણી મળી રહેશે। પાદરબે સિંચાઈ યોજનામાં કુલ 6 પાણ પાણી આપવામાં આવશે। ધોરાજીની અંદર હાલમાં ભાદર 1ની અંદર જે કેનાલ છોડવામાં આવી છે, એના કારણે ધોરાજીના આસપાસના ભાદર ડેમને એટેચ કમાન્ડ એરિયાના ખેડૂતોને રવિ પાકનું વાવેતર કરશે। અને કારણ કે ચોમાસું પાછળ વરસાદ ખેંચાતા કૂવાઓને દારની અંદર પાણી ખૂટી ગયું હતું, આ ભાજપ સરકાર ખેડૂતોના હિતની સરકાર છે। આ પરિસ્થિતિ જોઈને તત્કાલ સમયસર ભાદર 1ની કેનાલ છોડવામાં આવી છે, તેથી ખેડૂતો રવિ પાકનું વાવેતર સમયસર કરશે અને એના કારણે ખેડૂતોને ઘઉં, જીરું અને દાણા જેવા વાવેતર થશે, એના કારણે ખેડૂતોની આર્થિક સમૃદ્ધિ વધશે।